नमस्कार दर्शक मित्रों, अब तक न्यूज में आपनो हार्दिक स्वागत है। आपनी साथ हूँ आकांक्षा गुंडलिया। शुरुआत करिए आज मुख्य हेडलाइंस थी। अमदावाद नरेंद्र मोदी स्टेडियम में भारत पाकिस्तान वच्चे महाजंग। गाजा पट्टी खाली करावाना पगला सामे अनेक इस्लामी अने खाड़ी देशों नोंधाव्यो विरोध। नवरात्रि पूर्वे जूनागढ़ में 2 इंच वरसाद, राजकोट में झापटा। नजर करिए विस्तृत समाचारों पर। क्रिकेट चाहकों ने लांबा समय थी इंतजार हतो तेवी भारत अने पाकिस्तान वच्चेनी वर्ल्ड कप नी मैच आज बपोरे 2 थी विश्वना सौथी मोटा नरेन्द्र मोदी स्टेडियम में रमाणी छे। 1.5 लाख थी वधु प्रेक्षकों नी हाजरी में आ मैच शुरू थई छे अने प्रेक्षकों देश विदेश थी खास आ मैच जोवा उमटी पड़ा छे। तेमांथी घणाए टिकट नी मूल किंमत करता 5 થી 10 ગણા भावे वधारे पण टिकट खरीदी छे। प्रेक्षकों माटे सारा समाचार ए छे के आज शुभमन गिल पाकिस्तान सामे भारत तरफ थी ओपनिंग करशे। क्रिकेटना मैदान पर ना देखा ऊपर नजर नाखिए। भारत और पाकिस्तान वच्चे वर्ल्ड कप ना इतिहास में 7 વખત मुकाबला थया छे, जेमां 7 વખત भारत जीत्यो छे। हवे आ भारत आ विजय कूच आगळ जारी राखवानी अने पाकिस्तान ने तेने थंभावाना इरादा साथे उतरशे। बन्ने टीमोए वर्ल्ड कप में शानदार प्रारंभ करता तेमनी बन्ने टीमें जीत लीधी छे अने भारते ऑस्ट्रेलिया जेवी मजबूत टीम ने पराजय आपीने शुभारंभ कर्यो हतो। इजरायल युद्ध हवे भयानक बनवाना एंधाण वर्ता रह्या छे। इजरायले गाजा पट्टी खाली करी त्यां तबाही मचावा कमर कसी रह्यू छे। बीजी तरफ मोटी संख्यामां एवा लोको पण छे जे પોતાની માતૃભૂમિ છોડવા તૈયાર નથી। તેવામાં અનેક ઇસ્લામિક અને ખાડી દેશોએ પણ ઇઝરાયલના આ પગલાંનો વિરોધ નોંધાવ્યો છે। આમ ઇઝરાયલે પોતાના નિર્ણય ઉપર મક્કમ રહેશે તો હવે અમંગળ થવાના એંધાણ પણ વર્તાઈ રહ્યા છે। સાઉદી અરેબિયાએ પોતાના નવા મિત્ર ઇઝરાયલને રોકવા માટે તેના જૂના દુશ્મન ઈરાન સાથે હાથ મિલાવ્યા। બંને દેશોની સાથે અન્ય ખાડી દેશો પણ છે જે ગાઝા પર ઇઝરાયલ દ્વારા કરવામાં આવી રહેલા હુમલાની ટીકા કરી રહ્યો છે। સ્થિતિ એવી છે કે ઇઝરાયલે મધ્ય પૂર્વમાં અલગ પડી ગયું હોય તેવું લાગે છે। તમામ ઇસ્લામિક દેશો ઇઝરાયલને ગાઝા પર હુમલાઓને તાત્કાલિક રોકવા માટે એકતામાં ચેતવણી આપી રહ્યા છે। માવઠાની આગાહી વચ્ચે સોરઠની સાથે જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો। ઉચિંતા મેઘરાજા તૂટી પડતા શહેરના અનેક રસ્તા જળબંબાકાર થઈ ગયા। શુક્રવારની બપોર બાદ જૂનાગઢ સહિતના વિસ્તારોના વાતાવરણમાં ઓચિંતો પલટો આવ્યો। ગાજવીજ સાથે મેઘરાજા એન્ટ્રી કરી જૂનાગઢ ગિરનાર પર્વત પર 1 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયો, જ્યારે શહેરમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસતા ગરમીમાંથી પણ લોકોને રાહત મળી। પણ ધોધમાર વરસાદ શહેરના રસ્તાઓ પરથી નદીની માફક પાણી વહેતા થઈ ગયા। રાબેતા મુજબ ઝાંઝરડા રોડ ખાતેના અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાના કારણે અનેક વાહનો ફસાઈને બંધ પડી ગયા હતા અને ઓચિંતા જ આવેલ વરસાદથી મોટાભાગના લોકો ઊંઘતા ઝડપાઈ ગયા હતા। આવતીકાલથી 9 દિવસ જૈનમ કામદાર નવરાત્રિ મહોત્સવનું જાજરમાન આયોજન હાથ ધરવામાં આવ્યું છે। જૈનમ નવરાત્રિ અંગે સંપૂર્ણ માહિતી આપવા જૈનમના આગેવાનોએ અબ તક મીડિયા હાઉસની મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે હર હંમેશ કંઈક નવું આપવા માટે અમે તૈયાર હોઈએ છીએ। આ વર્ષે પણ અનેકવિધ થીમ સાથે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે અને બીજી તરફ તેઓએ જણાવ્યું કે હાલ હૃદયરોગના જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને તેને મિની હોસ્પિટલ પણ ઊભી કરવામાં આવી છે અને જ્યાં અનિચ્છનીય બનાવ ન બને જો બને તો પ્રાથમિક સારવાર આપી શકાય। જો કોઈ જણાવ્યું હતું કે જૈન નવરાત્રિમાં 3500થી વધુ ખેલૈયાઓ ગરબાના તાલે ઝૂમશે અને જ્યાં સંપૂર્ણ પારિવારિક માહોલ પણ જોવા મળશે। જૈનમ પરિવારમાંથી હું પારસ શેઠ આજે અમારા જે ગાયક કલાકારો છે એમનો પરિચય કરાવું કહું। પરાગીબેન પારેખ, વિશાલભાઈ પંચાલ અમદાવાદથી ખાસ આવેલા છે આપણા કાર્યક્રમ માટે, અને નમ્રતાબેન ગોસલિયા એ આપણા રાજકોટના જ છે, અને પ્રદીપભાઈ ઠક્કર એ પણ અમારા આપણા રાજકોટના જ કલાકાર છે। જૈનમ નવરાત્રિ આ 6ઠું છે આપણું વર્ષ, સતત 5 વર્ષથી અમે બહુ સફળતાપૂર્વક આયોજન આપેલું છે। માત્ર જૈનો માટે અને જૈનો દ્વારા થતા નવરાત્રિ મહોત્સવમાં એક યુનિક આયોજન છે અને એમ કહી શકાય કે સમગ્ર દેશમાં પહેલું એવું આયોજન છે જે આખી નવરાત્રિ કરે છે। સાથે આ વખતે અમે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે જે આપણે હમણાં બનાવો બની રહ્યા છે હૃદયરોગના, એના માટે આપણે ત્યાં મિની આઈસીયુ ઊભું કરેલું છે। એટલે આવી કોઈ અનિચ્છીય ઘટના બનશે ત્યારે જૈનમ પરિવાર પૂરતો પ્રયત્ન કરશે કે કોઈની જીવહાનિ ન થાય। સાથે આ વખતે આપણે અમારી ખેલાવની સંખ્યા ગયા વખતે કરતાં અમે 150% પહોંચી ગયા છીએ અને અમારે અમારું બુકિંગ વહેલું બંધ કરવું પડેલું છે એવી પરિસ્થિતિ થઈ છે। છતાં અમે આ વખતે બધા ખેલાડીઓને પૂરતો ન્યાય મળે એ માટે ખૂબ સરસ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી છે। અદ્યતન સાઉન્ડ સિસ્ટમ, ગાયકો જે છે એમાં પણ તમને વેરાયટી સોંગ મળે, અનેક લાખણા ઇનામો અમે આપવાના છીએ, અને ખાસ જૈનમ એટલા માટે વખણાય છે કે આપણે ત્યાં સિક્યુરિટી અને પારિવારિક માહોલ હોય છે, જેથી કરીને આપણા સમાજની બહેનો દીકરીઓ છે એ કોઈ પણ જાતના સંકોચ વગર આરામથી રમી શકે છે। અને અમે રોજ અલગ અલગ થીમ, અલગ અલગ કોમ્પિટિશનો કરીએ છીએ જેમાં પણ લોકો ખૂબ લાભ લે છે। આ વખતે અમે અમારા અલીબર્ડ જે ખેલૈયાઓ છે ગર્લ્સ, એમના માટે અમે મહેંદી, ટેટુ અને નેલ આર્ટ આ
આ બધું અમે ફ્રીમાં આપવાના છીએ એ પણ આ વખતે અમારું એક વધારાનું નજરાણું છે. અમારા અંદાજ મુજબ 3500થી આસપાસ ખેલૈયાઓ આ વખતે અમારા નવરાત્રિમાં જોડાવાના છે અને પારિજાત પાર્ટી પ્લોટ અયોધ્યા ચોક 150 પર રિંગ રોડ જ્યાં સતત 6ઠા વર્ષે એ સ્થળ ઉપર અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ વખતેની અમારી વિશેષતા એ પ્રકારની છે કે અમે આ વખતે ઓછા સમયના રાઉન્ડમાં પણ વિવિધતા લઈ આવવાના છીએ. આ ઉપરાંત અમે આ વખતે જે નવા આકર્ષણો ઉમેરેલા છે જેમાં અમે અર્લી બર્ડ જે છે અમારા ખેલૈયાઓ એમને અમે નેલાઇટ મહેંદી ટેટૂ અને આ બધું જે આકર્ષણો એ અમે ઉમેરેલા છે. પ્રશાસન અને પ્રજા વચ્ચેના સૌહાર્દપૂર્ણ સંબંધોનો સેતુ બનાવનાર સેવાકર્મી તબીબો તરીકે આજે જીપીએસસી દ્વારા નવનિયુક્ત થયેલ 492 તબીબોને નિમણૂક પત્ર આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે અર્પણ કરાયા હતા. ગુજરાત રાજ્યમાં અન્ય પ્રાંત પ્રદેશના લોકો પણ સારવાર મેળવવા માટે આવે છે ને ત્યારે નાગરિકોને વસુધૈવ કુટુંબકના ભાવ સાથે સારવાર મળી રહે તેનું દાયિત્વ હવે આજથી નિમણૂક મેળવનાર તમામ ડોક્ટરોને નિભાવવાનું છે તેવું આજે યોજાયેલ રાજ્યભરના તબીબોને નિમણૂક પત્ર એનાયત સમારંભ ગાંધીનગર ખાતે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. પ્રશાસન અને પ્રજા વચ્ચેના સૌહાર્દપૂર્ણ સંબંધોનો સેતુ બનાવનાર સેવાકર્મી તબીબો તરીકે આજે રાજ્યભરમાં જીપીએસસી દ્વારા નવનિયુક્ત 492 તબીબોને તેમણે અભિનંદન પણ પાઠવ્યા હતા. એક સાથે ગુજરાતની અંદર તબીબી સેવાઓ સાથે જોડાવા વાળા એમબીબીએસ ડોક્ટર વર્ગ 2ના ડોક્ટરો 500ના આજે 492ની આજે આપણે નિમણૂક આપી છે અને લગભગ 102 જેવા વેઇટિંગમાં છે કે ક્યાંક નાના મોટા વેરિફિકેશનને જે બાકી હોય એટલે એક સાથે 600 જેવા ડૉક્ટરોની આપણે નિમણૂક આપી શકીશું અને પહેલી વખતે આટલા બધા ડૉક્ટરો એક સાથે જીપીએસસી કન્ફર્મ થઈને આપણને મળ્યા છે અને પોતાની ઈચ્છા જીપીએસસીની એ તક લે એ વખતે સ્વાભાવિક એ તક એટલા માટે લેતા હોય છે કે એમની વિલિંગનેસ હોય છે કે એ તબીબી અધિકારી બની અને એમને કામ કરવું છે. સરકાર સાથે જોડાઈ રહ્યા છે અને સ્વાભાવિક હવે જે રીતે ગુજરાતની અંદર મેડિકલ ક્ષેત્રે યુજી અને પીજીની સીટો વધી રહી છે એટલે ડૉક્ટરો પણ આપણને મળી રહ્યા છે. બોન્ડેડ ડૉક્ટરો અને સાથે આ ડૉક્ટરો કુલ મળી અને દરેક જગ્યાએ અને મોટાભાગે આ 492 હુકમ જે આપણે આપ્યા છે એ આપણે ટ્રાઇબલ વિસ્તારમાં અને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં આગળ આપણે ડૉક્ટરો મળતા નહોતા એવી જગ્યાએ એમને હુકમો કર્યા છે અને બધા તૈયારી સાથે કે અમે જવા તૈયાર છીએ એ રીતે હુકમોનો સ્વીકાર પણ કર્યો છે. ખૂબ સારી બાબત છે કે આવતા સમયમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે વર્ગ 2ના અધિકારીઓ આપણને મળી રહ્યા છે. હજુ પણ વર્ગ 1ના ડૉક્ટરો માટે આપણે સીપીએસ ડીએનબી અને પીજીની જે સીટો છે એમાં ઉત્તરોત્તર વધારો કરી રહ્યા છીએ. આ વખતે જે 7050 જેટલી સીટો યુજીની થઈ છે અને સાથે એનાથી 50% સીટો આપણે પીજીની પણ કરી શક્યા છીએ એટલે આવતા સમયની અંદર ગુજરાતમાં ડોક્ટરોની ઘટ નહીં રહે નિર્વિવાદ વાત છે. જાન્યુઆરી 2024માં યોજનાર વાયબ્રન્ટ ગુજરાત સમિટના ભાગરૂપે રાજ્યના પ્રવાસન સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વન અને પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષ સ્થાને જામનગર જિલ્લા કક્ષાએ વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ જામનગરનું આયોજન લેવા પટેલ સમાજ રણજીતનગર ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં હાજર મહેમાનોએ જામનગર જિલ્લાના ઉદ્યોગોમાં બનતી વસ્તુઓ બ્રાસ પાર્ટ્સ અંગેની ફિલ્મ નિહાળી હતી. મહાનુભાવોનું મિલેટ્સ બાસ્કેટથી સ્વાગત કરાયું અને ખાસ કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કલેક્ટર બી એ શાહ દ્વારા કરાયું હતું. જામનગર જિલ્લા કક્ષાના વાયબ્રન્ટ સમિટનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું. અહીંયા ખૂબ મોટી સંખ્યામાં સ્થાનિક ઉદ્યોગકારો ઉદ્યોગ સાહસિકો અને જીએડીસી ફેઝ 1 ફેઝ 2 ફેઝ 3 અને ચેમ્બરથી માંડીને અન્ય સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. અહીંયા જુદા જુદા લાભાર્થીઓને પણ સરકારની યોજનાઓ છે ખાસ કરીને વિશ્વકર્મા પ્રધાનમંત્રી યોજના છે અન્ય યોજનાઓ છે એનો લાભ પણ આપવામાં આવ્યો. આજે લગભગ 3236 કરોડ રૂપિયાના 49 જેટલા એમઓયુ પર થયા છે. ખાસ કરીને 2024માં જાન્યુઆરી 10-12 સુધી જે રાજ્યકક્ષાની વાયબ્રન્ટ સમિટનું આયોજન છે એના ભાગરૂપે આ વખતે દરેક ડિસ્ટ્રિક્ટમાં વાયબ્રન્ટ ગુજરાત વાયબ્રન્ટ જામનગરની આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા 26 જેટલા સ્ટોલ માં જુદા જુદા પ્રદર્શનો પણ રાખવામાં આવ્યા છે. તો ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીંયા જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રએ કર્યું અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બધા ઉદ્યોગકારો છે એ ઉપસ્થિત રહ્યા છે. જામનગરની બાંધણી જામનગરના બ્રાસપાટ ઉદ્યોગ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગ છે એ જામનગર માટે ગૌરવ સમાન છે. અહીંયા જે
જામનગરની ઓળખ એ આપણી બાંધણી દેશ વિદેશમાં જે આપણે એક્સપોર્ટ પણ કરીએ છીએ. રાજપાટમાં પણ આખા દેશનો 70% હિસ્સો આપણો જામનગરના ઉદ્યોગોનો છે, તો એ બધા જ ઉદ્યોગ ગૃહના માલિકો અહીંયા ઉપસ્થિત રહી અને ખૂબ સારા વાતાવરણમાં જામનગર જિલ્લાનું વાયબ્રન્ટ સમિટનું આયોજન છે એ આજે અહીંયા કરવામાં આવ્યું છે. અને અહીંથી બધા જે મુખ્ય કાર્યક્રમ જાન્યુઆરી 2024માં થવાનો છે ગાંધીનગર મહાત્મા ગાંધી મંદિર ખાતે, ત્યાં બધા પધારે એનું નિમંત્રણ પણ આપો. મોરબી જિલ્લા પંચાયત કેમ્પસમાં અલગ અલગ ઔષધીય વનસ્પતિને વાવી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ને ત્યારે મોરબી જિલ્લા વિકાસ અધિકારી ડીડી જાડેજા દ્વારા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આયુષ મંત્રાલય સ્થાપનાનો આશય એ પણ ખાસ હતો કે પરંપરાગત ઔષધિઓ જળવાઈ રહે, આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાનો વ્યાપ વધે અને આયુર્વેદિક વનસ્પતિઓ જેવી કે ગળો તુલસી સહિતની જુદી જુદી ઔષધિઓ વનસ્પતિનું છે તે આપણે જતન કરી શકીએ અને રોજબરોજની જિંદગીમાં તાવ શરદી અને ઉધરસ ન થાય તેના માટે તે અતિ ઉપયોગી છે ને તેના માટે ખાસ ગાર્ડન બનાવીએ. આ બાબતોને ધ્યાને રાખીને મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ ઉપપ્રમુખ સહિતના પદાધિકારીઓ દ્વારા જિલ્લા પંચાયત કચેરીના કેમ્પસમાં અલગ અલગ 20 પ્રકારની ઔષધિ વનસ્પતિને વાવીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. માનનીય વડાપ્રધાનશ્રીનું આયુષ મંત્રાલયની સ્થાપના પાછળ હેતુ એવો છે કે જે આપણા જે પરંપરાગત જે આપણી જે ઔષધિઓ છે આયુર્વેદ અને હોમિયોપેથી એનો વ્યાપ વધે, એટલે જે હર્બલ વનસ્પતિ આપણે કહીએ જેમ કે ગળો છે કે તુલસી છે કે જેનો રોજબરની જે જિંદગી હોય જેમાં નાના મોટા તાવ કે આવતું હોય કે તાવ ન આવે પ્રિવેન્શન માટે જે ઔષધિઓ છે એનું ગાર્ડન બનાવે, એટલે અમે આજે આ જિલ્લા પંચાયતનો જે આપણો આ કેમ્પસ છે એમાં જે આપણો આ એરિયા છે એમાં આજે અલગ અલગ 20 પ્રકારની આપણે જે ઔષધિ છે એ તમામનું વૃક્ષારોપણ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી અમારા શાખા અધિકારીઓશ્રી દ્વારા કરવામાં આવ્યું છે. અને અમારા જે આયુર્વેદના જે આયુષ ડૉક્ટર છે એની દેખરેખ નીચે આનું વ્યવસ્થિત રીતે આનું જે છે એ વિકસે અને એનો લાભ લોકોને મળે. અમારે એવો પ્લાનિંગ છે કે અહીંથી કોઈ નાની મોટી વસ્તુ લઈ જાવ તમે છૂટ આપશું, કોઈ કોઈને ગળો લઈ જવું હોય તો એ પોતાના ઉપયોગ માટે લઈ જઈ શકે, તેનાથી આનો પ્રચાર પ્રસાર થાય અને લોકો છે જે આ ભૂલાઈ ગયેલી વસ્તુ છે ભારત સરકારની થીમ સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત હેઠળ સંયુક્ત ઉપક્રમે અબડાસા તાલુકા કક્ષાએ કિશોરી મેળાનું આયોજન બીઆરસી ભવન તાલુકા પંચાયત હોલ ખાતે યોજવામાં આવ્યું હતું. કિશોરીઓ જો પોતે કોઈ પણ જગ્યાએ કામ
સારું જીવન જીવી શકે એના માટે સ્વબચાવ સ્વરક્ષણ કઈ રીતે થઈ શકે એના માટે પોલીસ વિભાગ દ્વારા વિવિધ પ્રકારના કાયદાઓ વિશે આજે કિશોરીઓને માહિતી આપવામાં આવી અને આજે આખું દેશ જ્યારે મિલેટ વર્ષ આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ થઈ રહી છે ત્યારે માના નવલા નોરતાને હવે માત્ર એક દિવસની વાર છે ત્યારે સૌથી વધારે ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડાસા ખાતે વિવિધ નવરાત્રી મંડળો દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી છે અને શહેરની સૌથી પ્રચલિત એવી રમઝટ નવરાત્રી અબૂરતા રંગતાળી રામપાર્ક ઉમિયા ચોક ઉમિયા મંદિર સહિત સ્થળોએ આખરી ઓપ આપવામાં આવ્યો છે અને 9 દિવસ ખેલૈયાઓને કોઈ અગવડતા ન પડે તે માટે ખાસ આયોજકોએ તમામ તકેદારી રાખી છે. હું પાવન પટેલ, રમઝટ નવરાત્રી 2023નો આયોજક. આ વખતે અરવલ્લી જિલ્લાની અંદર રમઝટ નવરાત્રી 2023 આયોજન થઈ રહ્યું છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે અત્યારે ગ્રાઉન્ડ પર ટોટલી ખેલૈયાઓને રમવા માટે પૂરતી સુવિધા થાય એ રીતે સર્વપ્રથમ જે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છીએ કે હાર્ટ એટેકના જે પેશન્ટ વધી રહ્યા છે એમને ધ્યાનમાં લઈને આરોગ્ય વિભાગના તંત્રને સાથે લઈને અહીંયા એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેની અંદર ટોટલી ડૉક્ટર સ્ટાફ હાજર રહેશે અને 108ની એક સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે, જેની અંદર ગ્રીન કોરિડોર કરવામાં આવ્યો છે કે જેની અંદર ઇમરજન્સી કેસમાં કોઈ બી થાય તો એ આયોજક દ્વારા અને નવરાત્રિના જે શું કહેવાય સ્વયંસેવકો છે એના થ્રુ એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે. એનાથી વિશેષ જોવા જઈએ તો અરવલ્લી જિલ્લાની અંદર જે નવરાત્રી છે એ સર્વ વિશાળ ગ્રાઉન્ડમાં અને સૌથી મોટી નવરાત્રી છે. એના ભાગરૂપે અહીંયા પાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે ફ્રી પાસ છે, જેની અંદર તમારે તમારા પોતાના જે આયોજક હોય એ મિત્રો દ્વારા તે મેળવી લેવાના રહેશે અને બહેનો માટે આ એકદમ નિઃશુલ્ક છે તો બહેનો માટે અલગ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરવામાં આવી છે અને એ જ સાથે સર્વે અરવલ્લી જિલ્લાની જનતાને ખેલૈયાઓને ભાવભર્યું આમંત્રણ છે અરવલ્લી જિલ્લા પાટીદાર સમાજ દ્વારા કે આપ સર્વે ગરબે રમવા ખેલવા માટે આવો અહીંયા રમઝટ 2023 નવરાત્રી મહોત્સવ. અરવલ્લી જિલ્લા પાટીદાર સમાજ દ્વારા આયોજિત રમઝટ નવરાત્રી મહોત્સવ લગભગ છેલ્લા 4 વર્ષથી થઈ રહ્યો છે. આ વખતે સુકાનમાં રાથમો છે, પણ અમારા લગભગ માલપુર તાલુકા અને મોડાસા તાલુકાના 200 જેટલા સ્વયંસેવક, અમે એવું નવું નામ આપ્યું છે, 200 જેટલા આયોજક મિત્રો ખડે પગે આ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. આ વખતે અમારી જોડે એક વિશાળ ગ્રાઉન્ડ, ખાણીપીણીના સ્ટોલ, જેનાથી મોડાસાની ખાવા પીવાવાળી જનતાનું પણ પુષ્કળ જુદી જુદી 60-70 વાનગીઓના સ્વાદ મળી શકે એવા સ્ટોલ છે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો ખુશ્બુ આસોડિયા, કમલેશ બારોટ, એવા જુદા જુદા હિરલ રાવળ જેવા કલાકારોની મોજ અથવા તો એ કલાકારોના સિંગર અહીં સરસ રીતે મળી રહેશે અને એમના તાલે ઝૂમવા મોડાસા અને એની આજુબાજુના પંથકની પ્રજા તૈયાર છે. ભલે આયોજન અરવલ્લી જિલ્લા પાટીદાર સમાજથી થાય છે, પણ આ નવરાત્રી રમઝટ નવરાત્રી મહોત્સવ બધી જ જ્ઞાતિઓના ભાઈ બહેનો માટે ખુલ્લો છે. અહીં દરેક એવા જે ગરબાના અથવા તો ખેલૈયા છે અહીં ગાઈ શકે છે. આ વખતે અમે થોડીક એવી સિસ્ટમ લાવ્યા છીએ કે બહેનો માટે એકદમ ફ્રી છે, પરંતુ ભાઈઓ માટે આ વખતે ફ્રી પાસ, એમને પાસની સગવડ કરવાની રહેશે. અમારા સ્વયંસેવક મિત્રો દરેક જગ્યાએ પાસ પહોંચાડી રહ્યા છે. પાસની કોઈ કિંમત નથી, ફ્રી પાસ છે, પણ અમે સારી રીતે આયોજન કરી શકીએ એ માટે આયોજનના ભાગરૂપે અમે આ વખતે પાસ સિસ્ટમ લાવ્યા છે, જેથી અમે અહીં થોડીક શિસ્ત અને વ્યવસ્થાના ભાગરૂપે સરસ રીતે ઉત્સવ ઉજવી શકીએ. અમે આજુબાજુની જનતાને પણ અપીલ કરીએ છીએ કે અમે તમારા માટે આવા સારા કલાકારો લાવ્યા છીએ, આપ શાંતિથી અહીં ગરબે ઘૂમો, પણ બીજી કોઈ રીતે અહીં કોઈ ન્યુસન્સ ન થાય અથવા તો બીજી કોઈ અવ્યવસ્થા ન થાય એનું જરાક ધ્યાન રાખી અને અમારી સ્વયંસેવકોની ટીમને આપ સારામાં સારી રીતે સહકાર આપશો તો પ્રસંગ આખો એક દીપી ઉઠશે. ગીર સોમનાથ જિલ્લાની વાત કરવામાં આવે તો વડામથક વેરાવળ ખાતે ગુર્જર ક્ષત્રિય ક્રિયા સમાજ દ્વારા વેલકમ નવરાત્રીનું ભવ્ય આયોજન સમાજના પાટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન તરીકે શ્રી પીઆઈ એસએમ ઈસરાણી હાજર રહ્યા હતા અને હજારોની જનમેદની સાથે મહાઆરતીનું પણ આયોજન કરાયું હતું. પીઆઈ ઈસરાણી દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાઉન્ડ સિસ્ટમ, રોશનીનો ઝળહળતા અનુભવી જરૂર વચ્ચે રાસ ગરબાની હરીફાઈ યોજાઈ હતી. સિલેક્ટેડ તમામ ખેલૈયાઓને સમાજના આગેવાનો, દાતાઓ તથા હોદ્દેદારો દ્વારા ઇનામ પણ આપવામાં આવ્યા હતા. વર્ક કરવું એ તમારી ફિતરત છે,
અમુક સમાજ છે લુહાર સોની કડિયા, તો કન્સ્ટ્રક્ટિવ વર્ક સાથે જોડાયેલા છે. અને તમને મારે ક્રાઇમ બાબતે સલાહો ના જ આપવાની હોય, કારણ કે આખો સમાજ કન્સ્ટ્રક્ટિવ વર્ક કરી રહ્યો છે વર્ષોથી, પેઢીઓથી. સરસ મજાનું આયોજન છે, બેનો દીકરીઓ ઘણી બધી હાજર છે. આ ગામ સંજુભાઈએ કીધું એમ એમને 1.5 મહિનાનો જે ટૂંકા ગાળામાં એમણે એની જીસ્ટ પકડી છે, મેં 1.5 વર્ષમાં પકડી છે. બહુ માયાળું વ્યક્તિઓ છે આ ગામના, માનવતાવાદ એમના હૃદયમાં લિટરલી ધબકે છે. ખૂબ આનંદ થાય, અહીંયા મેજોરિટી વ્યક્તિઓ હૃદયથી વિચારવા વાળા છે, પણ કેટલીક બાબતો એવી છે કે જેમાં આપણે આપણું માઇન્ડ એપ્લાય કરવું જોઈશે. એમાં સાયબર ક્રાઇમ, ખાસ કરીને ઘણી બધી બહેનો દીકરીઓ છે, ધંધાર્થીઓ હશે, તો સાયબર ક્રાઇમ ખૂબ બધો મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. કઈ વ્યક્તિ ક્રાઇમ કરી રહી છે એ જલ્દી આઈડેન્ટિફાઈ નથી થતી, એની આપણી મર્યાદાઓ છે. સરકાર તમે જોશો ન્યૂઝ પેપર, મીડિયા, સોશિયલ મીડિયા સતત જાહેરાતો આપે છે, એ અવેરનેસ સતત ફેલાતી રહે જરૂરી છે. તમે જ્યારે મોબાઈલનો ઉપયોગ કરો છો એ ઇન્સ્ટ્રુમેન્ટનો કેવી રીતે ઉપયોગ કરવો એ આપણને બખૂબી ખબર હોવી જોઈએ. ઘરમાં છરી છે એનો ઉપયોગ આપણે શાક સુધારવા માટે કરીએ છીએ, અને કોઈ ક્રિમિનલ હોય એનો એ જ છરીનો ઉપયોગ છે એ ક્રાઇમ કરવા માટે કરે છે, એવું જ મોબાઈલનું છે. તો અનનોન, ખાસ કરીને યંગ દીકરીઓ બેઠી છે, અનનોન વ્યક્તિઓની ફ્રેન્ડ રિક્વેસ્ટ, એની સાથેનું કોમ્યુનિકેશન, એમાં ખાસ અવેર રહેવાની જરૂર છે. એ જે નામ બતાવે છે, જે ફ્લેશ થાય છે, એ જ નામની વ્યક્તિ હશે એવું જરૂરી નથી. તો એટલા આપણે એલર્ટ રહીએ. જે યંગ દીકરીઓ છે એના મા બાપ છે, એમને ખબર હોવી જોઈએ કે એમનું બાળક મોબાઈલમાં શું જોઈ રહ્યું છે. સ્માર્ટ છોકરાઓ છે, 5 વર્ષનું બાળક બખૂબી મોબાઈલ ઓપરેટ કરી લે છે, તો એ કયા કન્ટેન્ટ જોવે છે, અંદર શું જોવે છે, કેવા પ્રકારની એક્ટિવિટી કરે છે એ ખાસ ખબર હોવી જોઈએ. તમારે ઓટીપી ક્યારે કોઈને, 1-time password ક્યારે કોઈને આપવાનો થતો નથી. તમે જે ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરો મોબાઈલ ઉપર ત્યારે તમને ખબર હોવી જોઈએ કે તમે કોની સાથે ડીલ કરી રહ્યા છો. લોભામણી, લંચામણી ઓફર આવે મોબાઈલ ઉપર તો એનાથી છેતરાશો નહીં, કોઈને ઓટીપી આપશો નહીં. ઘણા બારકોડે આપી દે છે સામેવાળાને સ્કેન કરવા માટે, તો એ ના થવું જોઈએ. હકીકતમાં એને પૈસા જોઈતા હોય તો એનો બારકોડ આપણને મોકલે ને સ્કેન કરવા માટે, આપણે ઉલટું કરીએ છીએ. તો આવી નાની નાની બાબતો, ઇનશોર્ટ સાયબર ફ્રોડ બહુ બધા થઈ રહ્યા છે, એલર્ટ રહેવું જરૂરી છે. ફાઇનાન્શિયલ ફ્રોડ વધારે પ્રમાણમાં થઈ રહ્યા છે, બુલિંગ ચાલે છે સાયબરમાં, કે તમને કોઈ બિહારમાં, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશની કોઈ ગેંગ તમને કોમ્પ્રોમાઇઝ સિચ્યુએશનમાં વાતો, ખાસ કરીને પુરુષો, એના પ્રોપરલી ગાઈડ કરીશું. અમારા દરવાજા એના માટે હંમેશા પોલીસ સ્ટેશનના 24/7 ખુલ્લા છે, પણ તમે એના સરેન્ડર નહીં થઈ જાઓ. તમને એ કોમ્પ્રોમાઇઝ સિચ્યુએશનમાં લાયા પછી તમારી પાસે રૂપિયા પડાવવાના નુસ્ખા કરે તો એને સરેન્ડર ના થશો. સરેન્ડર થશો તો વધારે ને વધારે પરેશાન કરશે. એવી બહેનો દીકરીઓએ સુસાઇડ કર્યાના કિસ્સાઓ તમે વાંચ્યા હશે છાપામાં, કે દીકરીથી ભૂલ થઈ ગઈ, માણસ માત્ર ભૂલને પાત્ર. ક્યાંક કંઈક ભૂલ થઈ જાય તો એનાથી કોઈ અંતિમ પગલું ભરવાની જરૂર નથી, ડરવાની જરૂર નથી, શરમાવાની જરૂર નથી. તમારું નામ અમે બિલકુલ ગોપનીય રાખીશું. આ યુનિફોર્મની પાછળ ઘણા બધા રહસ્યો જાળવી રાખવાની અમારામાં પ્રેવડે છે અને આદત એ છે. ઓખામાં દરેક ધાર્મિક તહેવાર ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરાય છે, ત્યારે નવરાત્રી મહોત્સવ 2023 ઉજવવા બાળકો અને યુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ઓખાના દરેક માતાના મંદિર તથા નવી બજાર અને મહાજનવાડી ખાતે બાળા બાળકો અને યુવાનો મહિલાઓએ રાસ ગરબાની પ્રેક્ટિસમાં વ્યસ્ત બન્યા છે. લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી મહિલા મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ 2023નું ભવ્ય આયોજન કરાયું છે. નાની બાળાઓ, બાળકો અને યુવાનો રાસ ગરબાની રમઝટ બોલાવવા આતુર બન્યા છે. જય પંચમધ્યાના જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય જલારામ. ઓખામાં નવરાત્રી મહોત્સવ 2023ની ઉજવણીમાં બાળકો તથા યુવાનોનો અનેરો ઉત્સવ જોવા મળ્યો છે. ઓખાના દરેક મંદિરોમાં તથા નવી બજારમાં અને લોહાણા મહાજનવાડીના બાળકો અને યુવાનોએ રાસ ગરબાની પ્રેક્ટિસમાં વ્યસ્ત થઈ ગયા છે. તેમાંય લુવાણા માજનવાડી અને રઘુવંશી મહિલા મંડળ સંચાલિતે આ ભવ્ય આયોજન કર્યો છે, જેમાં નાના બાળકો, યુવાનો અને બધા જ લોકોની
પ્રેક્ટિસમાં રાસ ગરબાનો ઉત્સવ જોવા મળ્યો છે. મહાજન પ્રમુખ શ્રી મોહનભાઈ બારાઈએ આ કાર્ય જોઈને બધાના વખાણ કર્યા છે અને બધા બાળકોને શુભેચ્છા પાઠવી છે. બધા જ બાળકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને અંતમાં હું એ જ કહેવા માંગુ છું કે આ કાર્ય જોઈને હું ખૂબ જ પ્રભાવિત થયો છું અને આશા રાખું છું કે મહિલા મંડળ આવો જ કાર્ય હર વર્ષે ચાલુ રાખે. હાલ સમાચારોમાં બસ આટલું. વધુ સમાચારો સાથે ફરી મુલાકાત કરીશું. ત્યાં સુધી જોતા રહો અબ તક. નમસ્કાર.